विद्यार्थी मित्रों, लास्ट विडियो लेक्चर में आपने प्रकरण त्रण स्वाध्याय त्रण ना जे दाखलाओ है एक थी आठ सुधी दाखलाओं अभ्यास करो। बोर्ड की परीक्षा में जो लिखित एक्जाम्पल पूछाय तो आप कई रीते गणवा एनी हाल चर्चा चालू है। नौ नंबर ना जो दाखिल है ये सात नंबर दाखला जो है एटे एक शोधवा है अँ एक सामान्य रीति प्रमाण गुणाकार थी तो ये ते गणी लेशो। हवे दस नंबर मित्रों, दस नंबर ना जो एक्जाम्पल है आग आप त्रण पॉइंट बे मो केटलाक कॉमन एक्जाम्पलों गणावेला हता एमां आ टाइपना व्यवहारिक जे एक्जाम्पल हता एने बाकी राखेला छे ए नथी गणाव्या तो आ व्यवहारिक एक्जाम्पल गणतो पेलो आपणे त्रण पॉइंट बे नुं लगभग ओगणीस अने वीस बे एक्जाम्पल लाइफमां हता तो एमां एक गणीए छीए त्यारबाद आने गणीए। चलो के त्रण पॉइंट बे नो मित्रों ओगणीस नंबर नो प्रश्न, एक ट्रस्ट पासे रुपया 30,000 नो भंडोळ छे। ट्रस्टे आ भंडोळ बे जुदा जुदा प्रकारना बॉन्ड मो रोकवू छे। पैसा छे, पैसा ने बे जुदी जुदी स्कीमो बॉन्ड जे छे एमो रोकाण करवू छे। प्रथम जे बॉन्ड छे ए प्रति वर्षे 5% व्याज आपे छे अने बीजा बॉन्ड में वार्षिक व्याज 7% है। जो ट्रस्ट ने वार्षिक व्याज अँ मित्रों बे भाग में है पहले ए विभाग से 1,800 रुपया वार्षिक व्याज जोत हो तो ट्रस्टे आज 30,000 रुपया है एनु आ बे बॉन्ड में रोकवा माटे मूड़ीना केवा भाग करवा पड़े ये श्रेणी गुणाकार की मदद थी नक्की करवानी है। ત્યારબાદ 2,000 જોઈતું હોય એકવાર 1,800 માટે ગણી લો 2,000 માટે એ છે। ચાલો કે તો હાલ આપણે 1,800 માટે ગણીએ છીએ મિત્રો। શ્રેણી ગુણાકારથી ગણતા પહેલા પ્રશ્ન સમજી લો શું કહેવા માંગે છે। ટ્રસ્ટ પાસે 30,000 રૂપિયા છે, આ 30,000ના બે ભાગ કરવા છે, પ્રથમ બોન્ડ અને બીજો બોન્ડ। પ્રથમ બોન્ડ જે છે એમો એને કેટલા રોકવા, તો ધારો કે પ્રથમ બોન્ડનું રોકાણ 1 રૂપિયા છે, જેમ કે 10,000 અહીંયા રોક્યા તો 30,000માંથી જો 10,000 અહીં રોકાય તો અહીંયા કેટલા રોકાશે, જો કોઈ ભાઈ નામ આપું તો વાંધો નથી, નહીં તો 30માંથી 10 રોક્યા તો 20 આવશે, એટલે કે 30,000 - 10,000 અહીં 1 રોક્યા છે તો 30,000 - 1 આ રોકાણ એક જ વેરિયેબલથી કામ થઈ જાય। બીજો વેરિયેબલ વાય નામ આપો તો બે સમીકરણ બનાવીશું, જેમ કે એક સમીકરણ તો અહીંયા જ બની જાય કે એક્સ અને વાય નો સરવાળો 30,000। આ એક સમીકરણ નંબર જો વાય નામ આપીશું તો બીજું તો હવે જે બનાવવાના છે એ બનવાનું છે વ્યાજના આધારે। આપણે બીજો વેરિયેબલ દાખલ નથી કરી રહ્યા એટલે આ સમીકરણ લખવાની જરૂર નથી, ઓટોમેટિક આપણે વાય ની જગ્યાએ 30,000 - 1 લખી દીધું તો આપણું કામ સહેલું। હવે પ્રથમ બોન્ડ જે છે એ પ્રતિ વર્ષે 5% વ્યાજ આપે છે, જેમ કે અહીંયા મિત્રો તમે એમ સમજો 10,000 રોક્યા હોય તો 10,000ના 5% અહીંયા મળે, બાકીના 20,000ના 7%, બીજો બોન્ડ 7%, આ 5% આપે છે, આ 7% આપે છે, તો એક્સના 5% x × 5/100 30,000 - x·7% 30,000 - x·7% એટલે 7% એટલે 7/100 તો × 7/100 આ બંનેનું જે બોન્ડનું વ્યાજ છે એ ટ્રસ્ટને કેટલું જોઈએ છે 1,800 રૂપિયા જોઈએ છે, તો આ વ્યાજનો સરવાળો 1,800। એક્સનું ઇક્વેશન છે સોલ્વ કરી લઈએ મિત્રો જવાબ આવી જશે। આ જ વસ્તુ મારે શ્રેણિકની મદદથી લખવી છે તો હવે જો આ સમજી લીધો તો બસ શ્રેણિકમાં એ જ કામ કરવાનું છે, ખાલી લખાણ માટે થોડા શબ્દો આપવાના છે। ચાલો તો 19 નંબરનો જે દાખલો છે એ શરૂ કરીએ। ટ્રસ્ટ પાસે 30,000 રૂપિયાનું ભંડોળ છે, ધારો કે ટ્રસ્ટ પ્રથમ બોન્ડ
रुपया एक्स नु रोकाण करे। प्रथम बोर्ड में एक्स रुपया रोके माटे ट्रस्ट नु बीजा बोर्ड में रोका इज इक्वल टू रुपया एक्स अहीं रोकाई गया 30,000 मांथी एक्स रोकाई गया तो 30,000 माइनस एक्स जे वध्या ए बीजा बोर्ड में। हवे आ बन्ने आवी गया, प्रथम बोर्ड 5%, बीजो बोर्ड 7% इंटरेस्ट आपे। चलो के तो आपणे श्रेणी गुणाकारथी काम करवू छे, तो आ बन्नेनो गुणाकार करवानो छे एक्स तो आनी साथे। आने हूँ श्रेणी ए आपीश, आने हूँ श्रेणी बी आपीश, तो ए गुण्या बी श्रेणी बनावीशुं। पण आपणने श्रेणी गुणाकारमां खबर छे के पहला श्रेणीकनी रो गुणाय छे, बीजा श्रेणीकनी कॉलम गुणाय छे। तो पहलो जे श्रेणीक छे ए रो मो एक रो वाळो श्रेणीक लईशुं, बीजो श्रेणीक एक कॉलम वाळो लईशुं, તો ગુણાકાર વ્યાખ્યાયિત થશે, આપણને જે ગુણાકાર જોઈએ છે આ બંને એ મળશે। ચાલો તો રોકાણનો શ્રેણીકને એ વડે દર્શાવતો, એ ઇક્વલ ટુ ચાલો રો વાઇઝ બનાવીએ, તો પેલો બોન્ડનો એક્સ રોકાણ, બીજા બોન્ડનો 30,000 माइनस एक्स। चलो के हवे बीजो, प्रथम बोन्ड 5% अने बीजो बोन्ड 7% व्याज आपे, તેથી શ્રેણીક બી વડે દર્શાવીએ તો 5% બીજો 7% અથવા તો 5/100, ચલન લખી દઈએ 5% એટલે 5/100, 7% એટલે 7/100। આ બી ટ્રસ્ટને વાર્ષિક વ્યાજ, ચલો હવે એ વિભાગ માટે ગણીએ, ટ્રસ્ટને વાર્ષિક વ્યાજ રૂપિયા 1800 જોઈએ છે અથવા મેળવવું છે, માટે મેટ્રિક્સ એ ઇન્ટુ બી ઇઝ ઇક્વલ ટુ 1800। તો એ એક્સ 30,000 માઇનસ એક્સ, બી 5/100, 7/100, 1800। રો ટુ કોલમ 1, આ 1/2, આ 2/1, પરિણામે 1/1 એક જ ઘટક મળશે મિત્રો, અને એ 1/1। ચાલો એક્સ ગુણ્યા 5/100 એટલે 5x/100 પ્લસ 30,000 માઇનસ એક્સ ગુણ્યા 7/100 ઇઝ ઇક્વલ ટુ 1800। તો સરખાવતા 5x/100 પ્લસ 7×21,000, 30,000 એટલે 2,10,000 ઓછા 7x/100 ઇઝ ઇક્વલ ટુ 1800। 100 વડે ગુણી દઈએ તો 5x/2,10,000 માઇનસ 7x/1800, પાછળ 2 મિનિટ એટલે 1,80,000, 5 - 7 એટલે -2x, આ 2,10,000, 1,80,000 આ બાજુ લાવ્યા ઇઝ ઇક્વલ ટુ આ 2x, આ -2x ને આ બાજુ લઈ ગયા, તો 2x ઇઝ ઇક્વલ ટુ 2×1,80 એટલે કે 30,000, તો x ઇઝ ઇક્વલ ટુ 15,000। એક્સ આવી ગયો મિત્ર આપણને પ્રથમ બોન્ડમાં, હવે એક્સ 15,000 તો બીજા બોન્ડમાં 15,000, 30,000 ઓછા 15,000, તો લખીશું માટે ટ્રસ્ટનો પ્રથમ બોન્ડમાં રોકાણ બરાબર 15,000 અને બીજા બોન્ડમાં રોકાણ બરાબર 30,000 માઇનસ 15,000 એટલે 15,000। તો જવાબ લખીશું કે
रुपया 1800 वार्षिक ब्याज मेळवा माटे ट्रस्टे प्रथम बॉन्डमो रुपया 15,000 अने बीजा बॉन्डमो रुपया 15,000 गोठवा जोईए। पूर्व मित्रों तो आ प्रश्न पूरो आ बे प्रश्नों ना पूछाय मित्रों आ बे सामान्य बाबतनो तो आ एक पूर्ण गयो पण मानी लो 2000 पूछ्यु होत तो एटले के बी विभाग पूछ्यो होत मात्र आ ना पूछ्यु होत तो आपणे कई न आ बधुं तो एनुं ये अहींया केटला जोईए 2000 व्याज तो आ 2000 लखी दीधा 2000 ગુણ્યા 100 2,00,000 તો આ 2,10,000 આ બાજુ તો એનું એ જ હતું મિત્રો તો 2,10,000 માંથી 2,00,000 બાદ થઈ ગયા એટલે કે 10,000 આપણે 5 અને 1,800 જોઈએ 1,80,000 2,10,000 ઓછા 2,10,000 તો 2,02,000 બરાબર 10,000 એક્સ બરાબર 5,000 એક્સ 5,000 ચાલો કે મિત્રો તો જો 2,000 વ્યાજ જોઈએ તો પ્રથમ બોન્ડમાં એક બીજા બોન્ડમાં 30,000 એક્સ અને અહીંયા 2,00,000 ચાલો ટેક્સ એટલે કે 5,000 તો જો ટ્રસ્ટને 2,000 રૂપિયા વાર્ષિક અહીં લખીશું તો 2,000 રૂપિયા વાર્ષિક વ્યાજ મેળવવા માટે ટ્રસ્ટે પ્રથમ પ્રકારના બોન્ડમાં 5,000 રોકવા પડે અને બીજા બોન્ડમાં 30,000 ઓછા 5,000 એટલે કે 25,000 રોકવા જોઈએ તો ટ્રસ્ટને વાર્ષિક વ્યાજ 2,000 મળે। સ્ક્રીનશોટ લઈ લો મિત્રો चलो ओके जो मित्रों तो व्यवहारिक रकमों में सामान्य गुणाकार हतो ए अने बी नो परंतु व्यवहारिक रकम जोईने एने श्रेणीना स्वरूपमां ढाळवानो आ एक नानुं काम होय छे। प्रश्नने समझी लो एक वार मेन्युअली गणी लो जे आपणे आ 7-8 धोरणमां आ भणता 7-8-9 तो ए वखते जे प्रमाणे करता ए रीते તો એક્ચ્યુઅલ આઈડિયા આવી જશે। તો બોર્ડની પ્રેક્ટિસ માટે તમે આ રીતે પ્રશ્નને સમજી શકો। ચાલો હવે 10 નંબરનો પ્રશ્ન મિત્રો એક ઉત્પાદક એક્સ વાય અને ઝેડ એમ ત્રણ પ્રકારના માલનું ઉત્પાદન કરે છે। એક ઉત્પાદક છે એ ત્રણ પ્રકારનો માલ એટલે કે ત્રણ પ્રકારની વસ્તુનું ઉત્પાદન કરે છે એક્સ વાય અને ઝેડ અને એ ત્રણ પ્રકારની જે વસ્તુઓ છે એનું બે બજારોમાં વેચાણ કરે છે બજાર એક અને બજાર બે। વાર્ષિક વેચાણ નીચે દર્શાવેલ બજાર એક બે ઉત્પાદન એક્સ ઉત્પાદન એક્સ પ્રકારની વસ્તુ વાય વસ્તુ અને ઝેડ વસ્તુ એક્સ વસ્તુનું ઉત્પાદન એનું વાર્ષિક વેચાણ છે બજાર એકમાં 10,000 યુનિટ અને બજાર બેમાં 6,000 વાયનું 2,000 અને 20,000 ઝેડનું બજાર એકમાં 18,000 અને બજાર બેમાં 8,000 આ એનું વેચાણ છે મિત્રો। હવે બે પ્રશ્નો પૂછ્યા છે આપણે પ્રથમ પ્રશ્નને ગણીશું। જો એક્સ વાય ઝેડ ની નંગ દીઠ વેચાણ કિંમત અનુક્રમે રૂપિયા 2.50 2.5 રૂપિયા 1.5 રૂપિયો અને
एक रुपये એટલે x ના વેચાણ કિંમત 18 રૂપિયા, y વસ્તુની વેચાણ કિંમત 10 રૂપિયા અને z ની વેચાણ કિંમત 1 રૂપિયો હોય તો શ્રેણિક બીજગણિતની મદદથી પ્રત્યેક બજારમાંથી થતી કુલ આવક, ચાલો મિત્રો અહીંયા આવક શોધવી, શ્રેણિક બીજગણિત જનરલી શ્રેણિક ગુણાકાર, ચાલો પહેલા એના માટે ચાલો પહેલા સાદું વિચારીએ મિત્રો, પ્રશ્નને સમજીએ, કુલ આવક આવક કઈ રીતે મળશે મિત્રો, તો એને જે ઉત્પાદન કર્યું છે એને વેચવું પડશે, જેમ કે એક્સ વસ્તુનું ઉત્પાદન જે છે 10,000 જે યુનિટ છે એ વેચાણ થવાના છે બજાર એકમો અને બજાર બેમો 6,000, તો બજાર એક્સ વસ્તુ જે છે એની વેચાણ કિંમત 18 રૂપિયા છે, તો એક્સ વસ્તુથી કેટલી આવક થવાની, બજાર એકમો 10,000 વેચ્યા તો 10,000 વેચ્યા અને એક યુનિટના 18 રૂપિયા, તો 10,000 ગુણ્યા 18 2.50 અથવા તો 250 ભાગ્યા 100 વત્તા બીજા બજાર બેમો એને 6,000 યુનિટ વેચ્યા છે તો 6,000 ગુણ્યા 18 રૂપિયા, એવું જ વાયમો પણ છે, વાયનો 1.5 રૂપિયો છે તો આ 2,000 અને આ 22,000 ના 1.5 રૂપિયો જે મળવાનો છે 18,8,26,000, તો 26,000 અહીંથી આપણે ઝેડ ઉત્પાદન ઝેડના મળવાના છે 26,000, જો એ રીતે ગુણીશું તો, અને પેલી રીતે ગુણીશું તો આ પહેલા બજાર એકથી થતી આવક, પહેલા જો હું બજાર એકને શ્રેણિક રૂમો લખીશ તો બજાર એકથી થતી આવક મળશે, તો 10,000 ગુણ્યા 18 વત્તા 2,000 ગુણ્યા 1.5, જો આપણે આગળ દાખલો ગણે એ રીતે ગણીશું તો, ચાલો જોઈએ શરૂ કરીએ, સૌ પ્રથમ શ્રેણિક બનાવી, એક તો વેચાણ કિંમતનો શ્રેણિક, ચાલો બજાર ઉત્પાદન એક્સ વાય ઝેડ ત્રણ પ્રકારની વસ્તુઓનો વેચાણ એક્સ વાય અને ઝેડ ના વેચાણનો શ્રેણિક એ વડે દર્શાવતા, તો એ ઇઝ ઇક્વલ ટુ, ચાલો પેલું બજાર એક માટે લખું છું, બજાર એક અને બજાર બે, બજાર એક માં 10,000, 2,000 અને 18,000, આ બજાર એક, બજાર બે 6,000, 20,000 અને 8,000, આ બજાર બે, તો જે વેચાણ છે એને શ્રેણિક એ વડે દર્શાવ્યું, હવે વેચાણ છે એની કિંમત, તો વેચાણ કિંમતને શ્રેણિક બી વડે દર્શાવતો, વસ્તુ અથવા તો વાલ એક્સ વાય ઝેડની વેચાણ કિંમતને શ્રેણી બી વડે દર્શાવતા, તો બી ઇઝ ઇક્વલ ટુ એ કોલમ વાઇઝ હંમેશો પહેલો શ્રેણી રો વાઇઝ, પણ બે બજારો હતા તો પહેલા બજારને રો વાઇઝ લખ્યું, બીજા બજારને રો વાઇઝ લખ્યું, ચાલો કોલમ વેચાણ કિંમત પહેલાની 18 રૂપિયા, 2.50, 1.50 અને 1.00, આ બજાર એક્સ ની વેચાણ કિંમત વાય ની ના ઝેડ ની, આ લખવું જરૂરી નથી મિત્રો, પણ લખશો તો કોઈ વાંધો નહીં, સારું, ચાલો હવે પ્રશ્ન પૂછે કુલ આવક, તો કુલ આવક ને આપણે એક્સ વડે દર્શાવીએ, કુલ આવક ને રૂપિયા એક્સ વડે દર્શાવતા, તો શ્રેણિક એક્સ 1/1 ઇઝ ઇક્વલ ટુ એ બી મેટ્રિક્સ, એ ગુણ્યા બી, બસ આ ગુણાકાર જ જે છે, તો 10,000, 2,000, 18,000, 6,000, 20,000, 8,000 ગુણ્યા બી, 2.50, 1.50, 1.00, આ 2/1, આ સોરી 2/3, આ 3/1, પરિણામે 2/1 બે બજારોની આવક મળી જશે, ઓકે અહીં આપણે
कुल आवक जे छे बन्ने बजारोनी छे, એટલે x તો બજાર 1 માટે અને 2 માટે અલગ આપણે છે છે, એટલે x નહીં લખીશું, તો કુલ આવક બરાબર એ બી શ્રેણી એવું લખી. ચાલો પછી પેલા ગુણાકાર જોઈ લો મિત્રો, તો ઇઝ ઇક્વલ ટુ, ચાલો પેલો 1 1 1 1 ઘટક, ત્યારબાદ 2 1, તો 1 1 માં 10,000 ગુણ્યા 2.50 વત્તા 2,000 ગુણ્યા 1.50 વત્તા 18,000 ગુણ્યા 1 અને 2 1 6,000 તો 2 0 25,000 વત્તા 15 2 30 30,000 વત્તા 15 2 1.5 એટલે 3,000 વત્તા 1 રૂપિયો તો 18,000. અહીંયા 25 150 15,000, 6 2 12 15, 15 2 30 30,000 વત્તા 8,000 ઇઝ ઇક્વલ ટુ 25 35 43 43 46 46,000 અને 15 30 40 45 50 53 53,000. ઓકે, કુલ આવક માટે કુલ આવક બરાબર, તો હવે મિત્રો અહીં જવાબ લખીશું કે આ બજાર એક પ્રશ્ન જે પૂછ્યો છે કે પ્રત્યેક બજારમાંથી થતી કુલ આવક, તો ઉત્પાદકને એ જવાબ શબ્દોમાં લખી, ઉત્પાદકને બજાર એકમાંથી 46,000 રૂપિયા આવક થશે અને બજાર બેમાંથી 53,000 રૂપિયાની આવક થશે. નોંધી લો મિત્રો, ચાલો ઓકે, તો અહીં મિત્રો થોડુંક પ્રશ્ન જે હોય છે એમાં તમારે ખાસ બે વસ્તુ નોંધવાની થાય, એક તો શ્રેણીક એ બનાવો અને બીજો શ્રેણીક બી બનાવો. શ્રેણીક એ રો વાઇઝ બનાવવાનો, અહીં જો કે બે બજારો હતા તો આપણે બે રો પ્રમાણે કામ કરવું પડે. શ્રેણીક બી કોલમ વાઇઝ બનશે, જે કંઈ હશે બે કોલમ ત્રણ કોલમના પણ રકમ બનાવી શકાય છે, પણ જનરલી આપણે ટેક્સના જે એક્ઝામ્પલ છે એને ગણીશું, કારણ કે બોર્ડની તૈયારીમાં બહારની કંઈ ખાસ જરૂર નથી, છતાં કોઈ રેફરન્સમાં કોઈ એવા એક્ઝામ્પલો હશે તો આપણે એને ગણાવીશું. હાલ તો બસ આ સામાન્ય બાબતો, બસ એનો ગુણાકાર કરી દો એ જવાબ હોય. ચાલો બીજો બી વિભાગ, ચાલો મિત્રો તમે નોંધી લીધું હશે, બી વિભાગમાં આપણને પૂછ્યું છે જો ઉપરની ત્રણેય વસ્તુઓની નંગ દીઠ ઉત્પાદન ખર્ચ. હવે મિત્રો જે ઉત્પાદન થયું એક્સ વાય ઝેડ નું વેચાણ કરે છે, તો વેચાણ માટે જે ઉત્પાદન કર્યું એ ઉત્પાદનનો ખર્ચ આપી દીધો છે કે એક્સ નો ઉત્પાદન ખર્ચ 2 રૂપિયા છે, 2 રૂપિયા ખર્ચે 2.5 રૂપિયા વેચે છે, મતલબ 50 પૈસા પ્રતિ નંગે નફો કરે છે. અહીં 1.5 રૂપિયાનું વેચાણ 1 રૂપિયો ખર્ચ અને 1 રૂપિયાનું વેચાણ છે તો 50 પૈસાનો ખર્ચ. ટૂંકમાં પ્રત્યેક બજારમાંથી મિત્રો પ્રત્યેક વસ્તુમાં 1 નંગે 50 પૈસાનો આપણને નફો થાય છે, તો કુલ નફો શોધો. ચાલો આપણે શોધીએ, હવે એના માટે આપણે શું કરીશું, ઉત્પાદન ખર્ચ આ તો બજાર એક બજાર બે જ છે એ બી, તો નંગ દીઠ ઉત્પાદન ખર્ચ અનુક્રમે આ છે, તો બી નફા માટે મિત્રો શું કરીશું કે આ વેચાણ કિંમતમાંથી ખર્ચ જે છે એ બાદ કરીશું તો નફો થશે. તો એક્સ વાય ઝેડના વેચાણથી આપણને આપી છે એક્સ વાય ઝેડની નંગ દીઠ
वेचाण किंमत ने अने नफा ने, चलो वेचाण किंमत ने बी वडे दर्शावता, एज प्रमाणे खर्च एक्स वाई जेड ना उत्पादन खर्च ने श्रेणी सी वडे दर्शावता, तो सी शू थशे मित्र उत्पादन खर्च ये छे 2 रुपया 1 रुपयो 50 पैसा, तो नफो ફરીથી માટે નફો, કુલ નફો, ફરીથી બંને બજારનો નફો ટોટલ કરવું પડશે, પણ એના માટે આપણે શ્રેણી એ નો બી માઇનસ સી સાથે ગુણાકાર કરીશું. બી માઇનસ સી શ્રેણી, કારણ કે વેચાણ કિંમતમાંથી ખર્ચ બાદ કરીએ એટલે નફાનો ભાગ આવે, અને આ ઉત્પાદન છે, ઉત્પાદન દીઠ નફો. તો 10,000 બી માઇનસ સી, તો 0.50 પૈસા, બધા જ મિત્રો 0.50 0.50, બી માઇનસ સી, બી માંથી સી બાદ કરી દીધો, ગુણાકાર શ્રેણી ગુણાકાર, તો 1 1 10,000 ગુણ્યા 0.50 એટલે 5,000 વત્તા 1,000 વત્તા 9,000, 50 પૈસા વડે ગુણીએ તો 1,000 અડધા કરી દઈએ. ચાલો 2 1 3,000 વત્તા 10,000 વત્તા 4,000, તો અહીંયા મિત્રો 9, 10 ને 5 15,000 અને 10 ને 7 17,000, તો આ નફો આવ્યો. તો જવાબ લખીશું, માટે ઉત્પાદકને બજાર 1 માંથી 15,000 રૂપિયા નફો અને બજાર 2 માંથી 17,000 રૂપિયા નફો થશે, તો કુલ નફો બરાબર 15,000 વત્તા 17,000 બરાબર 32,000 રૂપિયા. તો ઉત્પાદકને કુલ નફો જે છે બંને બજારોનો થઈને કુલ નફો એ 32,000 રૂપિયા નફો થશે, અને બજાર 1 માંથી 15,000, બજાર 2 માંથી 17,000, એમ કુલ નફો 32,000, 15,000 વત્તા 17,000 એટલે કે 32,000 થશે. ચાલો મિત્રો, તો બસ આવું, કામકાજમાં કંઈ વિશેષ નથી, છતાં પ્રશ્નને સમજવું, એકવાર જોઈ લેવું, કરી લેવું, બાકી બીજું કામ નાનો મોટો ગુણાકાર છે. 10 નંબર, હવે આપણે 11 નંબર ગણીશું. ચાલો મિત્રો, હવે આપણે દાખલા નંબર 11, આપણને એક શ્રેણીક સમીકરણ આપ્યું છે,
x गुणा आ श्रेणी बराबर आ श्रेणी हो तो श्रेणी x शोधो। चलो आपने x नो एक श्रेणी साथे गुणाकार आ श्रेणी ने हूँ a कहूँ अने आने जो हूँ b कहूँ तो x है इक्वल टू b आपी मारे x शोधो है श्रेणी x कई टाइप नो है मित्रों ये खबर नहीं धारी लो के m by n छे शोधो है माटे मारे एक्चुअली लखवो पड़े तो हूँ विचारो टाइप शोध नक्की करो x अने a नो गुणाकार आ व्याख्याय करीने आप्यो है मित्रों आ श्रेणी समीकरण એમો x નો a સાથે ગુણાકાર છે પરિણામી શ્રેણિક b આપે છે તો એક વાર અહીંથી કંઈક આપણને ફાયદો થશે અને પછી સરખાવીશું એટલે બીજો ઘટક પણ મળી જશે જો a a ની કક્ષા જાણો છો 2 રો 3 કોલમ 2 બાય 3 તો 2 બાય 3 હવે આ વ્યાખ્યાયિત કરે છે તો પરિણામે આ સરખું હોય એટલે n આવી ગયા આપણી પાસે પરિણામી શ્રેણિક આ મળે છે એટલે m બાય 3 b આપ્યો છે ઇક્વલ સરખાવવાનો છે બીની કક્ષા 2 રો 3 કોલમ એટલે 2 બાય 3 છે તો બે શ્રેણિકોની સમાનતા પ્રમાણે આપણને ખબર પડી જાય કે બે શ્રેણિકોની સમાનતા આપી છે એનો મતલબ બંનેની કોલમ સમાન તો અહીંથી જ આપણે સમજી શકીએ કે m2 અને n તો 3 અહીંથી આવી ગયા m2 અને n પણ 2 મિત્રો તો x એ 2 બાય 2 મેટ્રિક્સ અહીંથી નક્કી થઈ ગયું હવે એ વસ્તુ આપણે લખવી છે તો લખી ચલો આને નામ આપી દઈએ કે a બરાબર 1 2 3 4 5 6 અને b is equal to 2/3 અને b ની કક્ષા બરાબર 2/3 ધારો કે શ્રેણિક x ની કક્ષા બરાબર m બાય n આધારી લીધું હવે x ઇન્ટુ a વ્યાખ્યાયિત છે x એ વ્યાખ્યાયિત થવા માટે x ના પહેલા શ્રેણિકના સ્તંભ અને બીજાની રો સરખી હોવી જોઈએ આપણે હંમેશા મિત્રો યાદ કરી લો શ્રેણિક ગુણાકાર સમજાવ્યું ત્યારે પ્રથમ શ્રેણિકના સ્તંભ અને બીજાની હાર એ સરખી હોવી જોઈએ તો x ના સ્તંભ સંખ્યા બરાબર a ની હારની સંખ્યા તેથી x મો કેટલા સ્તંભ છે મિત્રો x આપણે m બાય n તો m બાય n n સ્તંભ ઇઝ ઇક્વલ ટુ a ની હાર a 2 બાય 3 એટલે 2 રો 3 કોલમ તો રો 2 છે તો n 2 આવી ગયું xa બરાબર અને xa તથા તેમજ xa ની કક્ષા બરાબર ચલો xa ની કક્ષા તો x m બાય n અને પેલું 2 બાય 3 તો xa ની કક્ષા m બાય 3 લખી દઈએ m બાય 3 હવે xa બરાબર b વ્યાખ્યાયિત થવા માટે તે માટે xa ની કક્ષા બરાબર b ની કક્ષા આ પણ આપણે જાણીએ છીએ xa ની કક્ષા આપણે x ગુણ્યા a ની કક્ષા m બાય 3 થશે મિત્રો અને b ની કક્ષા તો b 2 બાય 3 એટલે શ્રેણિક જોઈને જ ખબર પડે છે 2 રો 3 કોલમ તો અહીંથી આપણને m પેલો અહીં m બરાબર 2 તો m અને n બંને આવી ગયા માટે x ની કક્ષા x ની કક્ષા બરાબર m બાય n બરાબર 2 બાય 2 ચલો x ની કક્ષા આવી ગઈ તો 2 બાય 2 હવે ધારી લઈએ માટે ધારો કે x ઇઝ ઇક્વલ ટુ 2 બાય 2 મતલબ a
बी सी निर्धारित करो। चार अज्ञात 2/2 में चार अज्ञात की मदद लेनी पड़े, चार वेरिएबल ले लीजिए। हवे माटे x a is equal to b, તેથી x એટલે abc ની a चलो गुणाकार करिए, 1 1 a plus 4b, 1 2 2a plus 5b, 3a plus 6b, c वत्ता 4d, 2c plus 5d, 3c plus 6b, सरखाव तो श्रेणी को ने समानता मुझे a plus 4b पहलो 1 1 minus 7, 2a plus 5b is equal to minus 8, 3a plus 6b is equal to minus 9, c आने मित्रों number 1, number 2, number 3 आने c plus 4d, 2, 2c plus 5d, 4, 3c plus 6d is equal to 6, 3 એટલે કે 4, 5, 6। હવે આ બે સમીકરણો ઉકેલીશું મિત્રો તો a અને b લોપની રીતે આપણને મળી જશે, a b મળશે, એને આમ ચેક કરીશું, કારણ કે જો આમ સમાધાન ના થાય તો પાછું એ ચાલશે નહીં, તો મતલબ એવું કોઈ શ્રેણીક શક્ય નથી એવું લખવું પડશે। તો પહેલા ચેક કરીએ, બે ગમે તે બે નો ઉપયોગ કરીને તો એક બે ઉકેલતા a અને b મળશે, એને આમ ચેક કરો, અને ત્યારબાદ આ બે 4 અને 5 ઉકેલીને એનો આમ ચેક કરો। તો 1 અને 2 ઉકેલવા 2 ગુણ્યા 1 2 ગુણ્યા સમીકરણ 1 સમીકરણ 1 માઈનસ સમીકરણ 2 કરતા તો 2a plus 4b 2 વડે ગુણીએ છીએ મિત્રો, 2a plus 8b minus 14, 2a plus 5b is equal to minus 8, बाद बाकी minus minus plus, 2a cancel, 3b minus 6, तो b बराबर minus 2, एक मो मुक्त, समीकरण, एक मो, b is equal to minus 2 मुक्त, तो a minus 8 बराबर minus 4, तो a बराबर 1, a અને b આવી ગયા। સમીકરણ 3 માં a બરાબર 1 અને b બરાબર minus 2 મૂકતા તો 3 એકા 3 minus 12 બરાબર minus 9 માટે સમાધાન થાય છે। ચલો ઓકે, તો a અને b આવી ગયા, તે જ પ્રમાણે 3 અને 4, 4 અને 5 સમીકરણ 4 અને 5 ઉકેલ તો c અને d મળશે, c અને d મળી જાય તો માટે x is equal to a b c d, a આપણને 1 મળે, b આપણને minus 2 મળે, આ જ પ્રમાણે મિત્રો ઉકેલી દો તો c અને d મળી જશે, c લખો d લખો પૂરો। ચલો ઓકે, નોંધી લેજો મિત્રો, चलो ओके मित्रों,
चलो मित्रों, આગળના વિડિયો લેક્ચરમાં આપણે ગણિતીય અનુમાનના સિદ્ધાંતથી સાબિતીઓ આપી ચૂક્યા છીએ, તો બસ એક રિપીટેશન. હા, એ અને બી રકમ એવી છે માહિતી, એ અને બી સમાન કક્ષાવાળા ચોરસ શ્રેણીકો છે અને એ બી ને બી એ સમાન છે. તો એ બી ચોરસ છે, એ બી બરાબર બી એ છે, એ આપણી માહિતી છે અને આ આપણે સાબિત કરવું છે. ત્યારબાદ બીજું પણ એક વિધાન સાબિત કરવું છે. પેલા પ્રથમ વિધાનને સાબિત કરી દઈએ. ચલો, અહીં એ બી ઇઝ ઇક્વલ ટુ બી એ આપેલ છે. હવે ધારો કે જે વિધાન સાબિત કરવું છે એને પી ઓફ એન કહીએ. તો પી ઓફ એન છે એ બી રેસ ટુ એન ઇઝ ઇક્વલ ટુ બી રેસ ટુ એન ઇન્ટુ એ. આ આપણે સત્ય સાબિત કરવું છે. ગણિતીય અનુમાન આપણે ખૂબ દાખલા ગણ્યા. તો સૌથી પહેલો n બરાબર 1 માટે p ઓફ 1 ની ડાબી બાજુ a b રેસ ટુ 1, a b ની એક ઘાત એટલે b જ કહેવાય, p ઓફ 1 ની જમણી બાજુ b ની 1 ઘાત ઇન્ટુ a એટલે કે b a. પરંતુ મિત્રો, a b ને b એ સરખા છે, તો b a બરાબર a b, તો બંને સરખા, તો માટે અથવા તો બી એ. પરંતુ હવે એ બી બરાબર બી એ આપેલ છે માટે પી વન ની ડાબી બાજુ બરાબર પી ઓફ વન ની જમણી બાજુ માટે પી ઓફ વન સત્ય છે. એ બી અને બી એ રકમ એ સરખું આપી છે, તો એ બી બી એ, એ બી એટલે પી વન ની ડાબી બાજુ, બી એટલે પી વન ની જમણી બાજુ, તો પી ઓફ વન સત્ય છે. હવે આપણે આ સાબિત કરવું છે. ગાણિતીય અનુમાનનો સિદ્ધાંત કહે છે કે પેલું પી ઓફ કે સત્ય છે એવું ધારી લો. તો ધારો કે એન બરાબર કે માટે વિધાન એટલે કે પી ઓફ કે સત્ય છે, k belongs to n. એટલે કે ચલો p of k શું થશે, n ને બદલે આ p of n માં n ને બદલે k મૂકી દઈએ, a b raise to k બરાબર b raise to k into a સત્ય છે, k belongs to n. નંબર 1 આનો ઉપયોગ કરી દઈશ. ચલો, હવે આપણે n બરાબર k plus 1 માટે વિધાનને સત્ય સાબિત કરવું છે. હવે n બરાબર k પ્લસ 1 માટે વિધાન p ઓફ k પ્લસ 1 ને સત્ય સાબિત કરવું છે. તો p ઓફ k પ્લસ 1 n ને બદલે આ વિધાનમાં k પ્લસ 1 મૂકી દઈએ, તો a b રેસ ટુ k પ્લસ 1 ઇઝ ઇક્વલ ટુ b રેસ ટુ k પ્લસ 1 ઇન્ટુ a સત્ય સાબિત કરવું છે. તો કરીએ. ચાલો મિત્રો, ડાબી બાજુ લખી લઈએ, p ઓફ k પ્લસ 1 ની ડાબી બાજુ એટલે કે a b રેસ ટુ k પ્લસ 1. હવે આપણને આ મેળવવું છે,
चलो सौथी पहेलू तो आपणे आ परिणाम उपर नजर करिए, आनो आपणे उपयोग करवो छे। तो a b रेस टू k प्लस 1 એટલે b रेस टू k इनटू b, આ બેનું જોડકું a b रेस टू k જૂઠના નિયમનું પાલન થાય છે, ગમે તે જૂઠ બનાવી દો, આનું બનાવી દી b रेस टू k प्लस 1 ને પહેલા તો આપણે b रेस टू k इनटू b લખી દીધું મિત્રો। હવે આ બેનું જૂઠ બનાવ્યું, આ તો a b रेस टू k બરાબર b रेस टू k इनटू a, રકમે આપણે જે સત્ય ધાર્યું છે परिणाम एक पर थी a b रेस टू k बराबर b रेस टू k इनटू a। चलो जूठ बदली दईए, b रेस टू k आ b है मित्र, હવે આ બેનું જૂઠ જોડે જોડે બનાવી દઈએ ab, ab બરાબર ba આપેલું છે, ab અને ba રકમ એ કીધી છે સરખા છે, તો ab ને બદલે ba લખી દઈએ, કારણ કે ab બરાબર ba। હવે આ બેનું જૂઠ બનાવો b રેસ ટુ k ઇન્ટુ b ઇન્ટુ a, તો આ થઈ ગયું b રેસ ટુ k પ્લસ 1 ઇન્ટુ a, અને એ જ આપણે સાબિત કરવું હતું, એટલે કે p ઓફ k પ્લસ 1 ની જમણી બાજુ માટે p ઓફ k પ્લસ 1 સત્ય છે, તો માટે pk સત્ય છે, ઇમ્પ્લાઈ pk પ્લસ 1 સત્ય છે, તો p1 ને કર્યું pk સત્ય, ઇમ્પ્લાઈ pk પ્લસ 1 સત્ય સાબિત કર, નીચે લખીશું ગણિતીય અનુમાનના સિદ્ધાંત મુજબ આપેલ વિધાન પ્રત્યેક n બિલોંગ્સ ટુ n માંથી સત્ય છે, લખી દો મિત્રો। ચાલો મિત્રો અહીંયા આપણે સાથે સાથે આ પણ સાબિત કરવું છે, તો આપણે એક તો માહિતીમાં a b b એ સરખું આપ્યું છે, અને a b રેસ ટુ n બરાબર b રેસ ટુ n ઇન્ટુ a આ આપણે સાબિત કરી ચૂક્યા છીએ, હવે એ બંનેની મદદ લઈ શકાશે આપણી પાસેના બે પરિણામો, તો હવે લખીએ ત્રીજું। ચાલો હવે જે સાબિત કરવું છે એના માટે p ઓફ n અને આ જે સાબિત કર્યું માટે આ બરાબર આ એને નંબર બે કહી દઈએ, જરૂર પડવાની છે મિત્રો આમ। ચલો a b રેસ ટુ n ઇઝ ઇક્વલ ટુ a રેસ ટુ n b રેસ ટુ n, સૌથી પહેલું તો n બરાબર 1, ચલો હવે બહુ લખાણ નહીં માટે p ઓફ 1 ની ડાબી બાજુ a b રેસ ટુ n ને બદલે 1 એટલે a ઇન્ટુ b, અહીંયા જમણી બાજુ a ની 1 b ની 1 a ની 1 a b ની 1 b સરખું, તો ડાબા બરાબર જવા એટલે કે p ઓફ 1 સત્ય, ધારો કે pk સત્ય છે તો pk શું છે, pk ઇક્વલ ટુ a b રેસ ટુ k બરાબર a રેસ ટુ k b રેસ ટુ k, આ થશે આને નંબર 1 k બિલોંગ ટુ n, આ સત્ય ધારી પ્રોસેસ પ્રમાણે। હવે આપણે p ઓફ k પ્લસ 1, ચલો પહેલા p ઓફ k પ્લસ 1 લખી દઈએ, શું થશે p ઓફ k પ્લસ 1 n ને બદલે k પ્લસ 1 મૂકીશું, તો a b રેસ ટુ k પ્લસ 1 બરાબર a ની k પ્લસ 1 ઇન્ટુ b ની k પ્લસ 1, તો હવે આ સાબિત કરવું છે, આ આપણી પાસે પરિણામ આવી ગયું છે, ચકાસીએ। સૌથી પહેલું તો p ઓફ k પ્લસ 1 ની ડાબી બાજુ, બાકીનું જે લખાણ છે એ જ યુઝ્યુઅલ મિત્રો ફોર્માલિટી પ્રમાણે જે કંઈ લખાવાય છે એ લખી દીધું બધું વચ્ચે વચ્ચે, તો ડાબી બાજુ થઈ a b રેસ ટુ k પ્લસ 1। હવે આપણે આનો ઉપયોગ કરવો છે, તો એક ગાંઠ ઓછી લખી દીધી a b રેસ ટુ k ઇન્ટુ a b રેસ ટુ 1, એટલે કે a b a b રેસ ટુ k માં આપણને અહીં આપ્યું છે a b રેસ ટુ k બરાબર a ની k ઇન્ટુ b ની k, a રેસ ટુ k b રેસ ટુ k, જો પેલા દાખલાને કન્ટિન્યુ કરી રહ્યા હોય તો પેલાને બે આને 3 નંબર આપ્યો હોય, પણ બે બે સાબિતીઓ ફરી પૂછે નહીં વારે ઘડી તો આ પ્રશ્ન હોય તો, અને ઇન્ટુ એ બી, ચલો એ બી બરાબર તો મિત્રો બી એ આપેલું છે, હવે મિત્રો વિચારો એ બી ને બદલે જો આપણે બી એ લખી દઈએ તો આ બી રેસ ટુ કે પ્લસ 1 થઈ જશે, પણ અહીંયા એ રેસ ટુ કે અને એ ઊભું રહ્યું, આ વચ્ચે પ્રોબ્લેમ થયો, એના માટે આપણને જે આપણે સાબિત કર્યું એ બી રેસ ટુ કે બરાબર બી રેસ ટુ કે એ આ જે છે એનો ઉપયોગ કરવાનો થશે,
तो हवे आपणे a रेस टू के b रेस टू के इनटू ab आ आपणी चाल आ बे नुं जूथ लखी b रेस टू के a b આ બંનેનું જૂથ લખ્યું. જૂથ ગમે તેનું બનાવાય, ક્રમ બદલાય નહીં, પણ જૂથ તો બદલી બનાવી શકાય. જૂથના નિયમનું શ્રેણી ગુણાકારમાં પાલન થાય. ચલો b રેસ ટુ k ઇન્ટુ a b રેસ ટુ k a બરાબર a b રેસ ટુ k લખી દઈએ. a રેસ ટુ k અને અહીંયા a b રેસ ટુ k અહીંયા આપણને આપ્યું છે. અહીંથી n ને બદલે k મૂકીશું તો આપેલ એ આપણે સાબિત કર્યું. ચલો હવે જૂથ ફરી એકવાર a રેસ ટુ k a b રેસ ટુ k b જૂથ આનો બનાવ્યું ને આનો બનાવ્યું. આ થઈ ગયું a રેસ ટુ k પ્લસ 1 b રેસ ટુ k પ્લસ 1 આવી ગયું. એટલે કે p k પ્લસ 1 ની જમણી બાજુ તો p k પ્લસ 1 ની ડાબા બરાબર p k પ્લસ 1 ની જમણી બાજુ તો p k પ્લસ 1 સત્ય છે. તો p ઓફ 1 સત્ય છે તથા પીકે સત્ય છે ઇમ્પ્લાઈ પીકે પ્લસ વન સત્ય છે. માટે ગણિતી અનુમાનના સિદ્ધાંત મુજબ આપેલ વિધાન પ્રત્યેક એન બિલોંગ ટુ એન માટે સત્ય છે. ચલો કે સ્ક્રીનશોટ લેજો. હવે મિત્રો ત્રણ એમસીક્યુ છે, જોઈ લઈએ ત્રણે ત્રણ. 13 અહીં મિત્રો નીચે ચાર વિકલ્પો આપ્યા છે, તમે બુક્સમાં વિકલ્પો ઉપર ધ્યાન રાખજો. આપણને એ બરાબર આલ્ફા બીટા ગેમા માઇનસ આલ્ફા આ આપ્યું છે. એ સ્ક્વેર બરાબર આવી, ચલો એ સ્ક્વેર એટલે એ ઇન્ટુ એ આલ્ફા બીટા ગેમા માઇનસ આલ્ફા. ફરીથી એ આલ્ફા બીટા ગેમા માઇનસ આલ્ફા બરાબર આઈ 1001 ગુણાકાર આલ્ફા આલ્ફા સ્ક્વેર પ્લસ બીટા ગેમા 1 2 આલ્ફા બીટા માઇનસ આલ્ફા બીટા 0. મિત્રો આલ્ફા બીટા માઇનસ આલ્ફા બીટા 0, આલ્ફા ગેમા માઇનસ આલ્ફા ગેમા 0 અને અહીંયા બીટા ગેમા માઇનસ માઇનસ પ્લસ આલ્ફા સ્ક્વેર 1001. તો બે ને એક જ વસ્તુ આવી મિત્રો. આ બરાબર આલ્ફા સ્ક્વેર પ્લસ બીટા ગેમા ઇઝ ઇક્વલ ટુ 1. તો વિકલ્પે આપણને 1 માઇનસ કરીને, ચલો આ બંને આ બાજુ લઈ જઈએ તો 1 માઇનસ આલ્ફા સ્ક્વેર માઇનસ બીટા ગેમા બરાબર 0 થશે. વિકલ્પોમાં બધા 1 માઇનસ આલ્ફા સ્ક્વેર માઇનસ બીટા ગેમા 0. સી વિકલ્પ મિત્રો 1 માઇનસ આલ્ફા સ્ક્વેર અને માઇનસ બીટા ગેમા. સી વિકલ્પ આપ્યો છે કે સાચો, સી વિકલ્પમાં આ લખેલું છે. બીજામાં એકમાં પ્લસ હોય અહીં પ્લસ હોય એ રીતે વિકલ્પ હોય. ચાલો 14 નંબર મિત્રો. જો શ્રેણી એ એ સમમિત અને વિષમિત બંને હોય તો ખાલી જગ્યા એ વિકર્ણ શ્રેણી છે, બીજો શૂન્ય શ્રેણી છે, ત્રીજો ચોરસ છે, એક પણ નહીં. કોઈ શ્રેણી સમમિત પણ હોય અને વિષમિત પણ હોય તો મિત્રો એ ઝીરો મેટ્રિક્સ નલ મેટ્રિક્સ જ હોય એટલે શૂન્ય જ હોય. કઈ રીતે? ચલો એ સમમિત છે તો એનો ટ્રાન્સપોઝ એ થયો, એ વિષમિત પણ છે તો એનો ટ્રાન્સપોઝ માઇનસ એ થયો. તો એ બરાબર એનો ટ્રાન્સપોઝ પણ એનો ટ્રાન્સપોઝ એટલે કે માઇનસ એ બરાબર માઇનસ એ. આવું માત્ર ઝીરો માટે જ થાય, અથવા તો માઇનસ એને આ બાજુ લઈ ગયા ટુ એ તો પ્લસ એ, એ પ્લસ એ ટુ એ બરાબર 0 તો એ બરાબર નલ મેટ્રિક્સ ભાગ્યા 2 તો નલ મેટ્રિક્સ, તો એ નલ મેટ્રિક્સ છે. અને યાદ રાખો મિત્રો, એકમાત્ર નલ મેટ્રિક્સ શૂન્ય શ્રેણી એ જ
कई टाइप नो है, सममित अने विसममित बनने है। बाकी जो शून्य श्रेणी नहीं हो तो को तो सममित हसे तो विसममित नहीं हो विसममित हसे, सममित नहीं हो बनने नहीं हो बनसे, पण बनने हसे एवं नहीं बने एटले के सममित अने विसममित बनने हो एवो तो मात्र शून्य श्रेणी माटे ज बनसे। चलो मित्रों लास्ट चलो मित्रों चार विकल्पों जो स्क्वायर बराबर a होय तो आ શું થશે a અને b નો સરવાળો બાદબાકીની ઘાત હોય મિત્રો અને એમાં b એક એક શ્રેણિક i આવી જાય તો તો પછી મિત્રો આનું વિતરણ હું કરું તો a ની 3 ઘાત 3 a 3 c 2 એટલે 3 i ની ગમે તે ઘાત આ a સ્ક્વેર 3 a પ્લસ i આ બનવાનું છે મિત્રો। कई रीते बन से तो ते आई प्लस ए आई प्लस ए आ बे नो गुणाकार त्रण घात थी त्रण वार लख आ गुणाकार करशो पहला तो आई गुणे आई आई स्क्वेर आई गुणे आई ए ए गुणे आई पण ए अने ए गुणे ए स्क्वेर आई स्क्वेर आई कहवा ए वत्ता ए टू ए अने वत्ता ए स्क्वेर હવે એની સાથે ફરીથી i પ્લસ a ચલો i વડે ગુણો તો i ગુણ્યા i સ્ક્વેર એટલે i i ગુણ્યા 2a 2a i ગુણાવાથી ઘણી બદલાય નહીં i ગુણ્યા a સ્ક્વેર a સ્ક્વેર a ગુણ્યા a i a a ગુણ્યા 2a 2a સ્ક્વેર a ગુણ્યા a સ્ક્વેર a ક્યુબ તો a ક્યુબ આવી ગયો 2a સ્ક્વેર a સ્ક્વેર 3a સ્ક્વેર આવી ગયો 2a a 3a થઈ ગઈ સામાન્ય છે તમે x વત્તા 1 નો આ x અને આ તો i ની ઘન નું વિતરણ 3 થી 0 x નો ઘન 3 થી 0 એટલે 1 થાય 3 થી 1 એટલે 3 થાય મિત્રો અને x ની એક ઘાત ઘટી ગઈ x એ x + 1 લખો કે 1 + x નો ઘન લખો વિતરણ 3 થી 0 x નો ઘન 3 થી 1 x ની એક ઘાત ઓછી 3 થી એટલે x 3 થી 2 x 3 થી 3 એટલે કે 1 અને એક્સની 0 ઘાત એટલે i તો આવી ગયું। ચલો મિત્રો તો અહીંયા આ બનવા -7 એ કેમ આવું બન્યું આમ તો શ્રેણિક ગુણાકાર ક્રમના નિયમનો પાલન નથી કરતો પણ બીજા નંબરે i છે બેમાંથી એક i છે તો a ગુણ્યા i કે i ગુણ્યા i બંને વખતે એ જ બનવાનો છે તો ચાલે છે ઓકે। હવે મિત્રો અહીં પાછું બીજું a સ્ક્વેર ને a સમાન છે a સ્ક્વેર ને સમાન છે તો a ક્યુબ શું થાય મિત્રો a વડે ગુણી દો તો બંને બાજુ a વડે ગુણી દો તો a ગુણ્યા a સ્ક્વેર એટલે a ક્યુબ a ગુણ્યા a સ્ક્વેર a સ્ક્વેર બરાબર પાછું એ જો a સ્ક્વેર બરાબર એ તો a ક્યુબ પણ એ એની 4 ઘાત પણ એની ગમે તે ઘાત એ આવું પણ આપણે આ 3 a સ્ક્વેર એટલે 3a + i અને -7 ની રકમે આપેલું છે તો આ 3 3 6